मित्रों आपणे बधा जाणीए छीए के हमणां कालखंडनो चौथो युग एटले के कलयुग चाली रह्यो छे, जेने हिंदू शास्त्रोमां सौथी श्रापित युग जणावामां आव्युं छे। एवुं मानवामां आवे छे के जेम जेम कलयुग पोताना चरम उपर पहोंचशे तेम तेम धरती उपर धर्मनो नाश थतो जशे अने कलयुगना अंतमां भगवान विष्णु कल्कि अवतार धारण करीने पृथ्वीलोक उपर धर्मनी स्थापना करशे। परंतु आजना आ वीडियोमां अमे तमने जणावीशुं के महाभारत काळ अर्थात द्वापर युगमां भगवान श्री कृष्णए आवनार कलयुग विशे शुं कह्युं छे। तेथी आजना आ वीडियो साथे अंत सुधी बन्या रहो अने जाणो के श्री कृष्ण अनुसार केवो हशे कलयुग, केवी हशे स्त्रीओनी हालत कलयुगमां, अने केवो हशे मनुष्यनुं जीवन, अने केवा हशे आवनार समयना दिवसो। माटे आजना आ वीडियोने अंत सुधी जोवानुं भूलता नहीं। जो मित्रों जोवामां आवे तो महाभारत ए खाली हिंदू धर्मनो धर्म ग्रंथ नथी, परंतु आ ग्रंथना अनुसरणथी समस्त मानव जाति ने जीवन जीवानो ज्ञान मळे छे। केम के महाभारत मां मनुष्यना जीवन थी जोडायेलो एवो कोई पण विषय नथी जेनो आ धर्म ग्रंथ मां वर्णन करवामां न आव्यो होय। तो चालो जाणीए महाभारत काळ अर्थात द्वापर युगनी 10 भविष्यवाणीओ जे भगवान श्री कृष्ण द्वारा जणावामां आवी हती। महाभारत काळ अर्थात द्वापर युग मां भगवान श्री कृष्णए कह्युं हतुं के कलयुग मां संपत्ति सर्वोच्च गणवामां आवशे, एटलुं ज नहीं भविष्यमां कोई पण व्यक्ति करता तेनी संपत्ति ने वधु मानवामां आवशे। व्यक्ति जीवन भर जे पण क्रियाओ करशे तेनी तुलना तेनी संपत्ति अने ख्याति साथे करवामां आवशे। मानवीय गुणों अने सत्यनुं महत्व समाप्त थई जशे। कलयुगमां गरीब लोकोने अशुद्ध अने अपवित्र अने नकामा मानवामां आवशे अने कायदो अने न्याय फक्त पैसानी शक्तिना आधारे ज लागू थशे। मित्रों आजना समयमां आवुं बनी रह्युं छे जे भगवान श्री कृष्णए जणाव्युं छे। आजना समयमां संपत्ति ने सर्वोच्च ગણવામાં આવે છે। શ્રી કૃષ્ણએ આગળ જે કલયુગ વિશે કહ્યું હતું કે આવનાર સમયમાં ફક્ત તે જ વ્યક્તિ જે સફેદ દોરો પહેરશે તેને જ બ્રાહ્મણ માનવામાં આવશે। એટલું જ નહીં, જે વ્યક્તિ ખૂબ જ હોશિયાર અને સ્વાર્થી હશે તે આ યુગમાં ખૂબ જ વિદ્વાન કહેવાશે। શ્રી કૃષ્ણની આગાહી મુજબ આવનાર સમયમાં એવો સખત દુષ્કાળ આવશે કે દુષ્કાળ અને અતિશય કરથી ત્રષ્ટ લોકો પાન, મૂળ, માંસ, જંગલી મધ, ફળો, ફૂલો અને બીજ ખાવાની ફરજ પડશે। ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે કલયુગ એક એવો માત્ર યુગ છે જ્યાં મોટા ભાગના માણસો 50 વર્ષના થઈને મૃત્યુ પામશે, આ ઉપરાંત તે ટકી શકશે જે સારા ગુણો અને સારા કાર્યો કરશે। ભગવાન શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું હતું કે આવનાર સમયમાં લોકોમાં વધુ તકરાર અને ઝઘડાઓ થશે, દ્વેષ અને ઈર્ષા લોકોમાં પ્રેમ અને સદભાવનાનું સ્થાન લઈ લેશે। આજના આ સમયમાં આવું બની રહ્યું છે, સ્વાર્થી લોકોને હોશિયાર માનવામાં આવે છે અને આજના સમયમાં સખત દુષ્કાળ પડે જ છે અને આજના સમયમાં મોટા ભાગના માણસો 50 વર્ષ સુધી જીવે છે અને કોઈક જ એવો માણસ હશે જે 50 થી વધારે જીવતો હશે। આજના સમયમાં લોકોમાં દ્વેષ અને ઈર્ષા પણ વધી ગઈ છે અને આ દ્વેષ અને ઈર્ષાએ પ્રેમ અને સદભાવનાનું સ્થાન પણ લઈ લીધું છે। શ્રીમદ ભાગવત પુરાણમાં द्वापर युग में एवं जणावामां आव्युं छे के कलयुग में धर्म, सत्यता, स्वच्छता, सहिष्णुता, दया, जीवन नो समयगाळो, शारीरिक शक्ति अने स्मृति ए दिवसे दिवसे घटता जशे। कलयुग में कौटुंबिक संबंधों बगड़वानी शुरुआत थशे अने लोको तेना परिवार ने छोड़ी देशे अने अलग रहेशे। आटलुं ज नहीं, आ युग में पुरुषों अने स्त्रीओ एक साथे रहेशे अने तेमनी वच्चे लग्न संबंध फक्त एक समाधान बनी जशे। आ पृथ्वी भ्रष्ट लोको अने पापीओथी भरेली हशे। લોકો સત્તા પ્રાપ્ત કરવા માટે એકબીજાને મારી નાખશે અને વ્યવસાયમાં સફળતા પણ છેતરપિંડીના દમ ઉપર પ્રાપ્ત થશે। કળિયુગમાં હવામાન એ સમયની વિરુદ્ધ રહેશે, ઠંડો પવન, ગરમી, વરસાદ અને બરફ લોકોને ખૂબ જ પરેશાન કરશે, શિયાળો ગરમ રહેશે અને અકાળેલ વરસાદ લોકોને પરેશાન કરશે। તો મિત્રો આ હતી દ્વાપર યુગની ભવિષ્યવાણીઓ, તેમાં ઉલ્લેખનીય વાત એ છે કે 5000 વર્ષ પહેલા આ જે ભવિષ્યવાણીઓ કરવામાં આવી હતી એ આજે સાચી સાબિત થઈ રહી છે। તે જોતા આવનાર સમયની પરિસ્થિતિ વધુ ગંભીર બને તેવું કહેવું ખોટું નથી। દ્વાપર યુગની ભવિષ્યવાણી અનુસાર જ્યારે 7 વર્ષની છોકરી એક બાળકને જન્મ આપશે ત્યારે સમજી જજો કે હવે ઘોર કળિયુગ આવી ગયું છે, તેના અમુક સમય પછી આ યુગનો અંત આવી શકે છે। ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે કલયુગની શરૂઆત સૌથી પહેલા સ્ત્રીના માથાના વાળ દ્વારા થશે, જે સ્ત્રીનો શૃંગાર કહેવામાં આવે છે। કલયુગમાં આજ મહિલાઓ પોતાના વાળ કાપવાનું શરૂ કરી દેશે
અને જ્યારે લોકો પોતાના વાળને રંગવાનું શરૂ કરી દેશે, પછી તે મહિલા હોય કે પુરુષ, દરેક પોતાના પ્રાકૃતિક રંગને રંગવાનું શરૂ કરી દેશે, ત્યારે કલયુગનો અંત થશે એવું ભગવાન વિષ્ણુએ કહ્યું છે। કલયુગમાં છોકરીઓ એકદમ અસુરક્ષિત રહેશે, તેનું પોતાના ઘરમાં શોષણ કરવામાં આવશે, પોતાના જ ઘરના લોકો તેની સાથે વ્યભિચાર કરશે, અને પિતા દીકરી ભાઈ બહેન કોઈ સંબંધ યોગ્ય રીતે નહીં હોય। મિત્રો, આજના સમયમાં આવું બની રહ્યું છે। આજના આ કલયુગમાં છોકરીઓ સુરક્ષિત જ નથી, તેનું પોતાના જ ઘરમાં શોષણ કરવામાં આવે છે, અને એવા કિસ્સાઓ આપણી સામે આવ્યા છે જેમાં પોતાના જ ઘરના લોકોએ તેની સાથે વ્યભિચાર કર્યો હોય। અને આજના યુગમાં કોઈ સંબંધ તો રહ્યો જ નથી, લોકો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે, અને ભાઈ બહેન એકબીજા સાથે ઝઘડો કરે છે, અને ભાઈ બહેન એકબીજા સાથે પ્રેમ લગ્ન કરે છે અને વ્યભિચાર કરે છે। અને મિત્રો, એવા દાખલા તમે ઘણા બધા જોયા હોય કે ભાઈ બહેને લગ્ન કરી લીધા હોય અને પછી તેમના દ્વારા સંતાન ઉત્પત્તિ પણ થઈ હોય। અને એક કિસ્સો તો એવો છે કે જેમાં એક બહેને પોતાના ભાઈના દીકરાને જન્મ આપ્યો વગર લગ્ને, અને એ કિસ્સો વિદેશમાં બન્યો છે। કલયુગમાં એક એવો પણ સમય આવશે જેના લીધે મનુષ્યની ઉંમર ખૂબ જ ઓછી થઈ જશે, યુવા અવસ્થા સમાપ્ત થઈ જશે, કલીના પ્રભાવથી પ્રાણીઓના શરીર નાના થતા જશે, લોકોના શરીર નબળા અને રોગગ્રસ્ત થઈ જશે, તે સમયે મનુષ્યની ઉંમર પણ ઓછી થઈ જશે, અને આ મનુષ્યની ઉંમર ફક્ત 20-30 વર્ષની રહી જશે। જ્યાં જ્યાં ઘોર કલયુગ આવતો રહે છે ત્યાં ત્યાં ઉત્તમ ધર્મ, સત્ય, પવિત્રતા, દયા, ક્ષમા, આયુબાળ અને સ્મરણ શક્તિઓ વિલુપ્ત થઈ જશે, અને કળિયુગના અંતમાં ભયંકર તોફાનો અને ભૂકંપો આવશે। લોકો મકાનોમાં પણ નહીં રહી શકે, લોકો ખાડા ખોદીને રહેતા હશે, અને મહાભારતમાં કલયુગના પ્રલયને લઈને ઘણા બધા ઉલ્લેખ કરવામાં આવ્યા છે। તેમાં કહેવામાં આવ્યું છે કે કલયુગનો અંત જળથી નહીં પરંતુ પૃથ્વીની ગરમીના લીધે થશે। કલયુગના અંતમાં માત્ર અધર્મી જ લોકોની બોલબાલા હશે। તે સમયે લોકો ભગવાન અને પરમાત્મામાં વિશ્વાસ જ નહીં કરતા હોય, પરમાત્મા અને મનુષ્યની વચ્ચે અવિશ્વસનીય દૂરી રહેશે। કલયુગના અંતમાં વ્યક્તિની ઉંમર માત્ર 20 વર્ષની થઈ જશે અને માત્ર 16 વર્ષની ઉંમરમાં જ વ્યક્તિને ધોળા વાળ આવી જશે। સમય જેમ જેમ આગળ ચાલતો જશે તેમ તેમ વ્યક્તિનું કદ પણ નાનું થતું જશે અને વ્યક્તિમાં રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી થતી જશે। તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું મહાભારત અનુસાર કેવું હશે કલયુગ, કેવી હશે સ્ત્રીઓની હાલત, અને સ્ત્રીઓની હાલતમાં શું શું ફેરફાર થશે, અને મનુષ્યની હાલત કેવી હશે। તો મિત્રો, આજના વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો આભાર, અને હજી સુધી તમે અમારી ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો, અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય। તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।